નમસ્તે મિત્રો, સ્વાધ્યાય 14.1 સમ નંબર 3 આજે આપણે કન્ટિન્યુઅસ કરવાના છીએ. આની અંદર ખૂટી આવૃત્તિ શોધવાનો દાખલો છે. ખૂબ અગત્યનો છે, બોર્ડમાં વારંવાર પૂછાય છે. તો ચલો જોઈએ આ વિડીયો. મધ્યક આપણને આપી દીધો છે 18 અને ખૂટી આવૃત્તિ f છે એ આપણે શોધવાની છે. તો જોઈ લઈએ માહિતી આપણે. તો વર્ગમાં 11 થી 13, 7 13 થી 15 માં 6, 15 થી 17 માં 9, 17 થી 19 માં 13, 19 થી 21 માં આ ખૂટી આવૃત્તિ f છે. 21 થી 23 માં 5 અને 23 થી 25 માં 4 આવૃત્તિઓ છે. કુલ આવૃત્તિ આપણે ગણીએ તો 7 ને 6 13, 13 ને 9 22, 22 ને 13 35, 35 ને 5 40, 40 ને 4 44 અને આ f એટલે આપણે લખ્યું છે 44 પ્લસ f. બરાબર છે. હવે આપણે વર્ગ આવૃત્તિ મધ્ય કિંમત uy બરાબર xi માઇનસ a અપોન h fi uy બરાબર છે. તો આ 5 કોલમ આપણે લીધા છે. એમાં ui છે એનો મતલબ આ કઈ રીત છે તો વિચલનની રીત. ui આવે એટલે એ વિચલનની રીત કહેવાય. di આવે તો ધારેલ મધ્યકની રીત. બરાબર છે. ચલો હવે આપણે 11 થી 13 નો વર્ગ છે એની મધ્ય કિંમત શોધીએ. તો એનું આપણે કેલ્ક્યુલેશન કરીએ. 11 થી 13 તમને અગાઉના બે વિડીયોમાં સમજાવ્યું છે, છતાં પણ તમને બતાવી દઉં. તો આ 11 થી 13 આપણો વર્ગ છે. તો 11 એ અધાસીમાં છે, 13 ઉધ્વાસીમાં છે. એટલે આ બેનો સરવાળો કરી 11 વત્તા 13 બેનો સરવાળો કેટલો થાય તો 24 થશે. હવે આપણે 24 ભાગ્યા 2 કરીએ તો 2 એકા 2, 1 0 ઉપરથી 4 લાવીશું, 2 દુ 4 0. એટલે આ વર્ગ આપણો છે એની મધ્ય કિંમત કેટલી થાય તો 12. અહીંયા લખી દઈશું 12. હવે તમે જાણો છો એ પ્રમાણે આપણે દરેક વખત આ કેલ્ક્યુલેશન કરવાનું નથી, પણ અહીં ડિફરન્સ જોવાનો છે આપણે. તો 13 ને 2 15 ને 2 17 ને 2 19 ને 2 21 ને 2 23 ને 2 25 મતલબ 2 નો ડિફરન્સ છે. તો આ આપણી જે મધ્ય કિંમત આવી એની અંદર પણ આપણે 2 પ્લસ કરતા જઈએ તો 12 ને 2 14, 14 ને 2 16, 16 ને 2 18, 18 ને 2 20, 20 ને 2 22, 22 ને 2 24. તો દરેકે દરેક વર્ગની મધ્ય કિંમત આપણને મળી જશે. હવે આપણે એની વેલ્યુ લેવાની છે. તો એ ક્યાં લઈશું? તો અત્યાર સુધી આપણે જોયું કે મધ્ય કિંમતમાં ગમે ત્યાં તમે એ લઈ શકો, ધારેલ મધ્યક તમે ધારી શકો. પરંતુ અહીંયા આપણે ખૂટી આવૃત્તિ શોધવાની છે. એટલા માટે જે વર્ગની આવૃત્તિ આપણે શોધવાની છે એની સામે મધ્ય કિંમત જે હશે એને આપણે એ તરીકે લઈ લઈશું. એટલે અહીંયા આપણે એ તરીકે લઈએ તો એ બરાબર આપણા થઈ જશે 20. હવે તમને સમજાવ્યું છે કે જ્યાં તમે એ ધારો છો એની બાજુમાં 2 ખાના હશે. તે બંને ખાનામાં તમારે લખી દેવાનું છે 0 0. પછી 0ની ઉપર -1, -2, -3, -4 આ રીતે લખતા જવાનું છે યુઆઈમાં. 0ની નીચે આપણે 1, 2, 3 આગળ પણ વર્ગ હોય તો 3, 4, 5 એ રીતે આવતું જશે. પણ આપણે અહીંયા 2 વર્ગ છે એટલે 2 સુધી આવશે. બરાબર છે. હવે લાસ્ટ કોલમ આપણું છે એની અંદર fi ui છે. તો fi એટલે આ આવૃત્તિ અને ui એટલે આપણે જે મેળવ્યું છે એ. તો આ 7 અને -4 નો ગુણાકાર કેટલો થાય તો -28. 6 અને -3 નો ગુણાકાર કેટલો થાય તો -18. 9 અને 2 નો ગુણાકાર -2 નો ગુણાકાર કેટલો થશે એ પણ -18 થશે. 13 અને -1 નો ગુણાકાર તો -13 થશે. બરાબર છે. તો આ રીતે આપણે તમામ ગુણાકાર કરી દઈશું. એ જ પ્રમાણે જો 5 નો ગુણાકાર 1 સાથે કરીએ એટલે મળશે આપણને 5. 4 નો ગુણાકાર 2 સાથે કરીએ એટલે મળશે 8. બરાબર છે. તો આ તમામનો સરવાળો કરીએ ઉપર તો કેટલો થશે તો 8, 8 16, 16 ને 8 24, 24 ને 3 27 ને 7 વધી આપણે લખીશું 2, 2 ને 2 4, 5, 6 અને 7. તો અહીંયા આપણને મળશે 7 એટલે -77. બરાબર છે. હવે આ બેનો સરવાળો કરીએ તો આ બે તો ઇઝી છે. આ બેનો સરવાળો થશે 13. ઓકે, ચલો આગળ જઈએ આપણે.
તો સમેશન ઓફ એફઆઈ યુઆઈ આપણે ગણીએ, ટોટલ કરવાનું છે આપણે. તો આ -77 પ્લસ આ 13, -77 અને 13. હવે આ બેને આપણે અહીંયા શું થશે, બાદ બાકી થશે, કેમ કે આ માઇનસ છે અને આ પ્લસ છે, એટલે બાદ બાકી કેટલી થાય? તો 7માંથી 3 જાય તો 4 આવશે, અને 7માંથી 1 જાય તો 6. પણ મોટી સંખ્યા માઇનસ છે એટલે અહીંયા -64 આવશે. હું માનું ત્યાં સુધી અહીંયા સુધી તમને ખબર પડી ગઈ હશે, સમજ પડી ગઈ હશે. ચલો હવે આપણે સૂત્ર લખીએ. તો સૂત્રની અંદર પછી આપણે કિંમતો મૂકીશું. સૂત્ર લખીએ. શું આવે સૂત્ર આપણું? તો x12 બરાબર શું આવે છે? a પ્લસ સમેશન ઓફ એફઆઈ યુઆઈ ભાગ્યા સમેશન ઓફ એફઆઈ ગુણ્યા h. બરાબર છે? આ આપણું સૂત્ર છે. હવે x બાર આપણને આપી દીધો છે. કેટલો છે જુઓ? x બાર આપણે રકમમાં લખ્યું છે, આપણે જુઓ x બાર 18 છે. એટલે અહીંયા આપણે સૂત્રમાં x બારની નીચે જો આપણે x બાર છે એની નીચે આપણે 18 લખીશું, બરાબર. એની નીચે આપણે એની કિંમત લખીએ. તો એની કિંમત આપણે લીધી છે 20 પ્લસ સમેશન ઓફ એફઆઈ યુઆઈ. તો આપણે ગણતરી કરી છે, કેટલી છે જુઓ? -64. તો અહીંયા લખીશું આપણે -64 ભાગ્યા 44 પ્લસ f. બરાબર છે? ગુણ્યા વર્ગ લંબાઈ કેટલી છે? તો ડિફરન્સ આપણો જે છે એ બેનો ડિફરન્સ આવે છે. તો અહીંયા લખી દઈશું આપણે 2. બરાબર છે? ચાલો હવે આપણે સાદુરૂપ આપીએ. તો 20ને ડાબી બાજુ લાવીશું. 20ને ડાબી બાજુ લાવીએ એટલે આપણને શું મળશે જુઓ? થોડું મોટું આ બાજુ બતાવું તમને. જુઓ તો 18 પ્લસ 20 ડાબી બાજુ આવશે એટલે -20 થશે, બરાબર. આ -64 ગુણ્યા 2 એટલે -128 થશે. નીચે 44 પ્લસ f તો છે જ. હવે આ બેને બાદ બાકી કરીએ. 18 - 20 એટલે કેટલા આવશે? -2 બરાબર -128 છેદમાં 44 પ્લસ f. બરાબર છે? 44 પ્લસ f. ચલો હવે આ જે આવે છે 44 પ્લસ f. હવે તમે જુઓ આની અંદર આ માઇનસ છે, આ પણ માઇનસ છે. માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે આપણે માઇનસને અહીંયા દૂર કરી દઈશું. તો જુઓ હવે આપણને શું મળશે? તો 2 બરાબર 128 છેદમાં 44 પ્લસ f. હવે આ 44 પ્લસ f છેદમાં છે તો આ બાજુ લાવીશું, ગુણાકારમાં આવશે. ભાગાકાર હોય એ ગુણાકારમાં જાય, છેદમાં હોય અંશમાં જાય, તમે જાણો છો. તો 2 કૌંસમાં 44 પ્લસ f બરાબર 128. હવે 2 ગુણાકારમાં લઈએ આપણે તો 2 ગુણ્યા 44 એટલે કેટલા થાય? તો 88 પ્લસ આ 2 ગુણ્યા f એટલે થશે 2f બરાબર આ બાજુ 128 તો છે. હવે 2f રાખીએ એમને એમ ડાબી બાજુ, અને આ 88ને જમણી બાજુ લઈ જઈએ એટલે 128 માઇનસ 88, 128 માઇનસ 88. તો 2f બરાબર કેટલા આવશે? તો 8માંથી 8 જાય તો 0 અને 12માંથી 8 જાય તો 4. જો તમને બતાવું 128 માઇનસ 88, 8માંથી 8 જાય તો 0 અને 12માંથી 8 જાય તો 4 એટલે 40 તમને મળશે. હવે f બરાબર 2ની સાથે f ગુણાકારમાં છે એટલે 2 છે એ 40ના છેદમાં જશે. ગુણાકાર હોય એટલે કે અંશમાં છે તો છેદમાં, ગુણાકાર તો ભાગાકારમાં જાય. બરાબર છે? એટલે આપણને f બરાબર કેટલા મળશે? જુઓ આપણને f બરાબર મળશે 20. f બરાબર કેટલા મળશે આપણને? જુઓ બતાવી દઉં, કદાચ ના દેખાતું હોય તો બતાવી દઉં તમને. f બરાબર 40/2 એટલે 20. બરાબર છે? તો આ રીતે આપણે ખૂટતી આવૃત્તિ શોધી શકીશું.
જો આ દેખાતું ના હોય તો બતાવી દઉં, 40 ભાગ્યા 2 એટલે 20, f બરાબર 20. તો આ રીતે ખૂટતી આવૃત્તિ આપણે શોધી શકીશું. ખૂબ ઇઝી દાખલો છે, તમારે તૈયાર કરી દેવાનો છે. એ જ રીતે હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એક્ઝામ્પલ 4 ચોથો દાખલો સોલ્વ કરીશું. તો જોડાયેલા રહેજો આ ચેનલની સાથે. અને આ વિડીયો થોડો ઘણો પણ તમને હેલ્પફુલ લાગે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ ફોર વોચિંગ.